કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં ને? તમારો ઇંગ્લિશ નો ગ્રામર ટોપિક છે ધ સિમ્પલ પાસ્ટ ટેન્સ. એના રૂલ્સ આપણે જોઈ ગયા હતા. હવે એના કેટલાક એક્સરસાઇઝ આપણે જોઈ લઈએ. તો એનું પહેલું જે છે, વાક્યોને સાદા ભૂતકાળમાં ફેરવીને લખો. પહેલું વાક્ય જોઈએ, ધ ટીચર રાઇટ્સ ઓન ધ બ્લેક બોર્ડ. હવે આ વાક્યને આપણે સાદા ભૂતકાળમાં ફેરવવાનું છે, બરાબર? તો સાદા ભૂતકાળમાં ફેરવવા માટે આપણે તો પહેલા ક્રિયાપદ જોવું પડે, બરાબર? ક્રિયા કઈ થાય છે એમાં? તો લખવાની ક્રિયા થાય છે, બરાબર? અને આપણને જે વાક્ય આપેલું છે કયા કાળનું છે એ પણ જાણવું જોઈએ. તો રાઇટ છે, બરાબર? ક્રિયાપદ ને અહીંયા કયો પ્રત્યય લાગેલો છે? એસ પ્રત્યય, બરાબર? રાઇટ, રાઇટ ક્રિયાપદ ને એસ પ્રત્યય લાગે છે, એટલે કે ત્રીજો પુરુષ એકવચન થયું. ધ ટીચર છે અહીંયા, એટલે કયો વર્ત, કયો કાળ બને? સાદો વર્તમાન કાળ. આપણે ભણી ગયા છીએ કે સાદા વર્તમાન કાળમાં જ્યારે પણ ત્રીજો પુરુષ એકવચન હોય તો ક્રિયાપદમાં આપણે એસ કે એસ પ્રત્યય લગાવીએ છીએ, બરાબર? તો આની અંદર ક્રિયાપદ કયું મળ્યું આપણને? રાઇટ. તો સાદા ભૂતકાળમાં વાક્યને જ્યારે આપણે ફેરવવાનું હોય તો શું યાદ રાખવાનું છે? તો જે ક્રિયાપદ છે એનું માત્ર ને માત્ર આપણે ભૂતકાળ લખવાનું છે. તો રાઇટ છે તો રાઇટ નું ભૂતકાળ શું થાય? તો રોટ થાય, બરાબર? બાકીના જે શબ્દ આપણને આપેલા છે એને એ લખવાના છે. ધ ટીચર, હવે રાઇટ છે એનું શું થઈ જશે અહીંયા? રોટ ભૂતકાળ થશે, બરાબર? ધ ટીચર રોટ ઓન ધ બ્લેકબોર્ડ. બીજા વાક્યમાં જ્યાંથી આપણને શબ્દ આપેલા છે એમાં આપણે કોઈ જ ફેરફાર કરવાનો છે નહીં, માત્ર ને માત્ર જે ક્રિયાપદ આપણને આપ્યું છે એનું ભૂતકાળ જ કરવાનું છે. એટલે આખું જે આપણો સેન્ટેન્સ છે એ ભૂતકાળમાં ફેરવાઈ જાય છે. બીજું વાક્ય જોઈએ, ધે ડેકોરેટ ધેર રૂમ. હવે આની અંદર આપણે જોઈશું તો ડેકોરેટ, બરાબર, સંઘારવાની ક્રિયા થઈ છે એટલે આપણું ક્રિયાપદ બન્યું, બરાબર? અને અહીંયા ધે બહુવચન છે એટલે અહીંયા મૂળ ક્રિયાપદ આવ્યું છે, સાદો વર્તમાન કાળ જ છે આપણ. તો ડેકોરેટ નું ભૂતકાળ તો શું થાય? ડેકોરેટેડ. ઈ આપેલ જ છે, ખાલી માત્ર ઉમેરવાનું છે ડી, બરાબર? તો વાક્ય આ રીતે લખવા જોઈએ, ધે ડેકોરેટેડ ધેર રૂમ, બરાબર છે? આમાં ખાલી આપણે ઉમેર્યું શું છે? ડી ડેકોરેટેડ, બરાબર છે? ડેકોરેટ એનું પાસ્ટ ટેન્સ થશે ડેકોરેટેડ. ત્રીજું સેન્ટેન્સ જોઈએ, છોટું લુક્સ એટ મોટું. આમાં જોવાની ક્રિયા થઈ છે, બરાબર? લુક્સ અહીંયા આગળ એસ પ્રત્યય લાગ્યું છે. કેમ? તો છોટું ત્રીજો પુરુષ એકવચન છે એટલે અહીંયા એસ પ્રત્યય લાગ્યું છે. તો લુક ક્રિયાપદ મળ્યું આપણને અહીંયા, બરાબર છે? તો લુક નો ભૂતકાળ, લુક નું પાસ્ટ ટેન્સ શું થશે? લુક, બરાબર છે? તો આપણે સેન્ટેન્સ કઈ રીતે લખાશે? છોટું લુક્ડ ઈ પ્રત્યય લાગશે, બરાબર? લુક્ડ. બાકીનું બધું એમ એ છે મોટું. આગળ જોઈએ, મધર પ્રિપેર્સ અ કેક. હવે પ્રિપેર એટલે બનાવવું, તૈયારી કરે છે, બરાબર? અહીંયા આપણે જોઈશું તો અહીંયા પણ એસ પ્રત્યય લાગેલો દેખાય છે આપણને. કેમ? તો અહીંયા મધર એટલે ત્રીજો પુરુષ એકવચન એટલે ક્રિયાપદમાં એસ કે એસ પ્રત્યય લાગે, બરાબર છે? તો પ્રિપેર ક્રિયાપદ મળ્યું તેનું પાસ્ટ ટેન્સ શું થાય? પ્રિપેર, બરાબર છે? અહીંયા પણ આપણને ઈ આપેલો છે એટલે માત્ર શું લગાવીશું આપણે? ડી. તો મધર પ્રિપેર અ કે. આગળ જોઈએ, આપણે કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને પ્રશ્નના ઉત્તર લખો. આપણે ડબ્લ્યુએચ ક્વેશ્ચન્સ આપેલા છે અને આન્સર આપણે બ્રેકેટમાં આપેલા છે, તો એનો યુઝ કરીને આપણે આન્સર કઈ રીતે લખીએ આપણે જોઈએ. હવે હુ ઓપન ધ ડોર, દરવાજો કોણ ખોલી રહ્યું હતું? આન્સરમાં આપણને અહીંયા બ્રેકેટ આપેલું છે, બરાબર? સુનિતા. તો આ નામનો ઉપયોગ કરી અને આપણે આનો આન્સર આપવાનો છે. તો જ્યારે પણ આપણને હુ વડે ક્વેશ્ચન પૂછાય, બરાબર, જ્યારે પણ હુ વડે ક્વેશ્ચન પૂછાય તો આપણને જે નામ આપેલું હોય એ બેઠું એનું એ જ અહીંયા લખવાનું છે, બરાબર? આન્સર જોઈએ આપણે કઈ રીતે લખાશે, સુનિતા. બાકી જે છે ઓપન ધ ડોર, ઓપન ધ ડોર જે છે એનું એ જ આપણે અહીંયા લખવાનું છે, સુનિતા ઓપન ધ ડોર. બીજું ક્યાંય કશો ફેરફાર કરવાનો છે નહીં. આગળ જોઈએ,
when did they build their house? ब्रैकेट में छे लास्ट ईयर बराबर। હવે અહીંયા ક્રિયાપદ કયું છે? બિલ્ડ, બાંધવાની ક્રિયા થાય છે બરાબર। અને અહીંયા આપણે શું આપ્યું છે? ડીડ। જ્યારે પણ આપણે કીધું હોય, ડીડ આપેલું હોય બરાબર, એટલે આપણે પાસ્ટ ટેન્સ છે એવું યાદ રહેવું જોઈએ। ડીડની જોડે હંમેશા અહીંયા મૂળ રૂપ વપરાય છે, જે રીતે આપણે વર્તમાનકાળમાં શીખ્યા હતા ને કે ડઝ હોય તો ડઝની જોડે આપણે મૂળ રૂપ મૂકતા હતા, એવી રીતે ભૂતકાળમાં શું યાદ રાખવાનું છે? તો ડીડ હોય તો ડીડની જોડે મૂળ રૂપ મૂકવાનું છે બરાબર। પણ જ્યારે આપણે આનો આન્સર લખીએ તો આ બિલ્ડ છે એનું ભૂતકાળ શું થઈ જશે? બિલ્ડ, એનું પાસ્ટ ટેન્સ લખવાનું છે બરાબર છે। તો આન્સર રૂપે ફરી રીતે લખાશે ધે, પછી ક્રિયા કઈ થઈ છે એ ક્રિયા અહીંયા લખવાની છે। તો ધે બિલ્ડ, હવે અહીંયા આગળ ડી જે છે એનો શું થઈ જાય છે? ટી। ધે બિલ્ડ ધે હાઉસ લાસ્ટ યર, અહીંયા આગળ આપણે જોઈશું તો લાસ્ટ શબ્દ જે છે એ પણ શું સૂચવે છે? આપણને ભૂતકાળ સૂચવે છે બરાબર। ધે બિલ્ડ ધેર હાઉસ લાસ્ટ યર। આગળ જોઈએ વોટ ડી ધે વોચ લાસ્ટ વીક, હવે અહીંયા આગળ ક્રિયા કઈ છે? વોચ બરાબર, જોવાની ક્રિયા છે, અને અહીંયા શું આપ્યું છે આપણને? ડી છે મૂળરૂપ, ડી વોચ। તો જ્યારે આપણે એનો આન્સર લખીશું નીચે તો વોચનું પાસ્ટ ટેન્સ શું થઈ જશે? વોચ, ઈડી લાગશે છે, અને આન્સરમાં શું આવશે? ઓફિલ। તો આન્સર આ રીતે લખાશે, અને વાક્યની શરૂઆત જે કરી આપણે હંમેશા કેવા અક્ષરથી થાય છે? કેપિટલ, એટલે પહેલી એમ્પિટલ બરાબર છે। તો ધે વોચ અ ફિલ્મ લાસ્ટ વીક, ધે વોચ અ ફિલ્મ લાસ્ટ વીક। આગળ જોઈએ વિચ ફ્રૂટ્સ ડીડ ધ ગર્લ્સ બાય, અહીંયા પણ ડી એની જોડે મૂળરૂપ છે બાય, તો બાય નું પાસ્ટ ટેન્સ શું થાય? વોટ થાય, આન્સર શું આવશે આપણો? એપલ્સ। તો ધ ગર્લ્સ, પહેલું ડી કેપિટલ, ધ ગર્લ્સ વોટ, વોટ બીઓયુ જીએચટી, ધ ગર્લ્સ વોટ એપલ્સ। હવે અહીંયા આગળ આપણે જોઈશું એપલ્સ છે બરાબર, બહુવચન છે એટલે એન આવે નહીં। ધ ગર્લ્સ વોટ એપલ્સ। હવે આપણે જોઈશું રેખાંકિત શબ્દો ઉત્તરમાં મળે તે રીતે પ્રશ્નાર્થ વાક્ય બનાવો। પ્રશ્નાર્થ વાક્ય બનાવે છે બરાબર, એટલે કે જ્યાં લીટી દોરેલા શબ્દ છે એ આપણને જવાબમાં મળે તે રીતે આપણે ક્વેશ્ચન બનાવવાના છે, એટલે કયા ક્વેશ્ચન? ડબલ્યુએચ ક્વેશ્ચન કહેવાય બરાબર, હુ વોટ વેર વેન બરાબર। તો પહેલું સેન્ટેન્સ છે મનોજ સેન્ટ ધ ભજન, હવે અહીંયા આગળ આપણે ક્રિયાપદ કયું છે? સેન્ટ બરાબર। તો વાક્યનો આપણે કાળ જોવો હોય તો કઈ રીતે આપણે ઓળખી શકીએ? તો અહીંયા સેન્ટ એટલે ભૂતકાળ છે, તો આ કયા કાળનું વાક્ય કહેવાય? સાદા ભૂતકાળ, સિમ્પલ પાસ્ટ ટેન્સ કહેવાય બરાબર છે। તો ધ ભજન તો શું ગાશે બરાબર, તો વોટ વડે ક્વેશ્ચન પૂછાશે બરાબર। તો વોટ, હવે અહીંયા આપણને આટલી ખબર પડી કે અહીંયા વોટ આવશે, હવે શું મૂકવાનું એની જોડે? તો ડીડ। જ્યારે પણ આપણે પાસ્ટ ટેન્સ પૂછાયો હોય સિમ્પલ પાસ્ટ ટેન્સ, તો એની અંદર આપણે ડીડનો ઉપયોગ કરીએ છીએ। વોટ ડીડ, પછી કરતા આવશે મનોજ, હવે સેન્ડ છે તો સેન્ડનું મૂળ રૂપ શું આવશે? સીન બરાબર, ડીડની જોડે મૂળ રૂપ આવે એટલે શું થયું? ડીડ સીન। હવે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું કીધું છે એટલે છેલ્લે શું આવશે? પ્રશ્નાર્થ ચિહ્ન, જેને શું કહેવાય? ક્વેશ્ચન માર્ક કહેવાય। સેન્ડ તો શું થઈ ગયું અહીંયા મૂળ રૂપ? સીન। આગળ જોઈએ ધે રીચ હોમ એટ સિક્સ ઇન ધ ઇવનિંગ, હવે જ્યારે પણ આપણને ટાઈમ આપેલો હોય બરાબર, સમય જ્યારે દર્શાવેલો હોય તો વેન વડે ક્વેશ્ચન પૂછાય છે, ક્યારે એ ટાઈમ દર્શાવે છે આપણને। હવે અહીંયા આગળ ક્રિયાપદ છે રીચ્ડ બરાબર, અહીંયા કયો પ્રત્યય લાગ્યો છે? છેલ્લે ઈડી લાગેલો છે, તો ક્વેશ્ચન થશે વેન ડીડ ધે, હવે રીચ્ડનો થઈ જશે અહીંયા આગળ રીચ બરાબર, ડીડ રીચ મૂળ ક્રિયાપદ આવશે। વેન ડીડ ધે રીચ હોમ, છેલ્લે ક્વેશ્ચન માર્ક બરાબર, એટ સિક્સ ઇન ધ ઇવનિંગ, એ આન્સરમાં આવે નહીં કેમ કે તો એનો જવાબ છે ધ ટીચર બ્રોટ ધ પોએમ। હવે અહીંયા આગળ જ્યારે વાક્યની શરૂઆતમાં જ્યારે કર્તાને નીચે અંડરલાઈન આપી હોય
who wrote the poem? ની જોડે ક્યારે પણ ડી નો ઉપયોગ થતો નથી. જેવી રીતે આપણે વર્તમાન કાળમાં ટુ ડઝ નો ઉપયોગ વુ સાથે નથી કરતા, એવી રીતે ભૂતકાળમાં પણ ની જોડે ડીડ નો ઉપયોગ થતો નથી. એના પછી હંમેશા ક્રિયાપદ જ આપેલું હોય છે. તો વુ રોટ ધ પોઈન્ટ છેલ્લે ક્વેશ્ચન માર્ક. આગળ દે સેટ અંડર અ ટ્રી. હવે જ્યારે પણ આપણે જગ્યા આપી હોય, સ્થળનો નિર્દેશ કર્યો હોય, બરાબર, તો તેનાથી ક્વેશ્ચન પૂછાય છે વેર વડે. વેર એટલે ક્યાં. અને અહીંયા આગળ આપ્યું છે આપણને ક્રિયાપદ છે સેટ. તો સેટ નું મૂળ થશે સી. તો ક્વેશ્ચન આ રીતે બનશે, વેર ડીડ ધે સીટ. છેલ્લે ક્વેશ્ચન માર્ક. હવે બધા જ વાક્યમાં આપણે જોઈએ તો ડીડ આપ્યું છે, બરાબર. તો ડીડ ની જોડે મૂળ રૂપ છે. યાદ શું રાખવાનું છે? તો જ્યારે પણ આપણે ડબલ્યુ એચ વડે ક્વેશ્ચન બનાવીએ છીએ તો એમાં ભૂતકાળમાં ડીડ નો ઉપયોગ થાય અને ડીડ ની જોડે હંમેશા મૂળ રૂપ વપરાય છે. પણ જ્યારે એનો આન્સર હોય, બરાબર, તો આન્સરમાં ભૂતકાળ આવે, પાસ્ટ ટેન્સ લખવાનું છે, જે ક્રિયાપદ આપ્યું હોય આપણને. ફોર એક્ઝામ્પલ જોઈએ આપણે, અહીંયા આગળ સીન છે, બરાબર, તો એનો આન્સર જે અહીંયા ઉપર